એક સુંદર મજાની નાની ખિસકોલી હતી. તે ખૂબ નટખટ હતી. ઝાડ પર નવી નવી રમતો રમતી, ઉપર નીચે દોડાદોડ કરતી. તે ઝાડ પર એક ચકલી રહેતી. તે આ બધું જોયા કરતી. તેને આ માસૂમ તોફાન ખૂબ ગમતા. ચકલીએ તેને પોતાની મિત્ર બનવા કહ્યું. ખિસકોલી કહે, જો તું મને રોજ સરસ મીઠાઈ લાવી આપે તો હું તારી મિત્ર બનું. ચકલી ઉડીને નવું નવું ખાવાનું લઈ આવતી. ખિસકોલીને રોજ ખવડાવતી. ખિસકોલી તો મજાથી ખાતી. તેને પણ ચકલી સાથે ખૂબ ગમવા લાગ્યું. ચકલીબેન સાથે રોજ નવીન મીઠાઈઓ ખાવા મળતી. તેઓ બંને પાક્કા મિત્રો બની ગયા. આ જોઈ ખિસકોલીની મમ્મીને ખૂબ ચિંતા થવા લાગી. તે વિચારતી, મારી લાડકી રોજ મીઠાઈ ખાય છે. તેના સુંદર નાના નાના દાંત ખરાબ ન થઈ જાય તો સારું. મમ્મી તેને બહુ સમજાવતી, પણ તે કંઈ ન સાંભળતી. મમ્મીએ તો ચકલીને ફરિયાદ કરી. ચકીબેન, તમારી તો સુંદર મજબૂત ચાંચ. મારી ખિસકોલી તો નાજુક નાના દાંતવાળી. તમે એને ખોટી આદત ન પાડો. ચકલી એની કોઈ વાત ન સાંભળતી. તેને તો મિત્રતા નિભાવવી હતી. તેને ચિંતા હતી કે હું તેની મમ્મીની વાત માનીશ તો અમારી મિત્રતા તૂટી જશે. તેણે રોજ ખિસકોલી માટે મનપસંદ ખાવાનું લાવવાનું ચાલુ જ રાખ્યું. થોડા દિવસ થયાને ખિસકોલીને અચાનક દાંતમાં ખૂબ દુખાવો ઉપડ્યો. ચકલીબેનના નડ્યા લાડ, કીટાણુઓએ પાડી ધાડ, ખિસકોલીએ પાડી રાડ, થઈ ગઈ મોટી ધમપછાડ. મમ્મી તેને ડૉક્ટર હાથી પાસે લઈ ગઈ. હાથીએ તો કહ્યું, દાંત ખૂબ નબળા થઈ ગયા છે. કદાચ તો હવે પડાવવા જ પડશે. ખિસકોલી તો ખૂબ ગભરાઈ ગઈ. તે તો રડવા લાગી. ના મમ્મી, મારે મારા દાંત નથી પડાવવા. ડૉક્ટર હાથીએ સમજાવ્યું, તું રોજ સવાર સાંજ 2 વાર બ્રશ કર. મીઠી વસ્તુ ખાવાનું ઓછું કર તો દાંત બચાવી શકાય. ખિસકોલીએ જઈને બધી વાત ચકલીને કહી. ચકલીને પણ પસ્તાવો થયો. તેને કહ્યું, હવેથી તારી વાત હું નહીં માનું. તું હવેથી સારી ટેવ પાડ. હું મિત્રતા નિભાવવામાં મિત્રનું અહિત કરતી હતી. મિત્રતા તે જેમાં મિત્રનું હિત હોય. ખિસકોલીએ પણ પોતાની ભૂલ સ્વીકારી. મેં પણ મિત્રતામાં શરતો મૂકી. મારી ખૂબ મોટી ભૂલ થઈ. હવેથી આપણે શરતો વગરના પાક્કા મિત્રો છીએ. તેઓ એકબીજાના સાચા મિત્રો બની ગયા.